હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ મારુતિ એકેડમી. હું છું જામલી વિશાલ. મિત્રો, બી સેમેસ્ટર 3 ફોર ઓલ બ્રાન્ચીસ એક કોમન સબ્જેક્ટ આવે છે. કયો છે? એ છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, એટલે આઈસી, જેનું તમારામાં કંઈ ક્રેડિટ નથી, કંઈ મહત્વ નથી, પણ એ પાસ કરવો ખૂબ જરૂરી છે. જો એમાં તમે ફેલ થઈ ગયા તો સમજી લો તમારું સેમેસ્ટરમાં તમે આખામાં ફેલ છો. ઓકે મિત્રો, એટલે ઘણા મારા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હશે કે ભાઈ સર આઈસી છે, એમાં કરવું શું, વાંચવું શું, કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાશે, શું આઈએમપી ક્વેશ્ચન ક્યાં છે, કે શું અમે કરીએ તો અમે પાસ થઈ શકીએ. તો મિત્રો જરી કંઈ મૂંઝાવાનું છે નહીં. જો ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન એટલે કે ભારતનું બંધારણ છે શું, કેટલા સબ્જેક્ટ છે, કે કેટલા ચેપ્ટર છે કે જે તમારે કવર કરવાના છે, કેટલો તમારે સિલેબસ છે, એ આપણે ઓલરેડી આગળના લેક્ચરમાં જોઈ ગયા છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ જો ના જોયું હોય તમે લેક્ચર તો પહેલા એ ચેક કરી જુઓ, એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આપણે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન છે, આઈસી છે, એમાં છે શું ખરેખર ને શું આપણે ભણવા ટૂંકમાં તૈયાર કરવાનું છે. ઓકે, હવે મિત્રો ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં ટોટલ 15 ચેપ્ટર હતા, એટલે કે 15 ટોપિક હતા તમારે સિલેબસમાં. એ 15 સિલેબસ ટોપિકમાંથી ક્યાં મોસ્ટ આઈએમપી છે જે પૂછાશે જ, અને પેપર સ્ટાઇલ્સ બી મેં તમને લાસ્ટ લેક્ચરમાં સમજાવી હતી કે ભાઈ તમારે 8 ક્વેશ્ચન હશે ટોટલ. 8 ની અંદર પેટા ક્વેશ્ચન ગણો, સબ ક્વેશ્ચન ગણો તો 16 હશે. એની અંદર તમારે એટેન્ડ કેટલા કરવાના હશે? તો કે 8 માંથી 5 એટલે કે 5 દુ 10 ક્વેશ્ચન ટોટલ તમારે એટેન્ડ કરવાના હશે. એક ક્વેશ્ચનનો હશે તમારે 5 માર્ક. ઓકે, ખ્યાલ આવે છે? તો તમારે મિનિમમ 10 ક્વેશ્ચન તમને આવડવા જ જોઈએ, જેથી તમે થોડું લખો તો 50 માર્કનું પેપર હોય છે, તો 50 માંથી તમારે મિનિમમ 25-30 માર્ક આવી જાય. ઓકે મિત્રો, હવે ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ આપણે કઈ રીતનું કયા ચેપ્ટરમાંથી શું આઈએમપી છે ને કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછે છે. તો મિત્રો, તો પેલો ટોપિક છે મિનિંગ ઓફ કોન્સ્ટિટ્યુશન લો એન્ડ કોન્સ્ટિટ્યુશનલિઝમ, કે ભાઈ ભારતીયમાં બંધારણીય કાયદો છે એનો મિનિંગ શું છે અને કોન્સ્ટિટ્યુશનલ કે બંધારણવાદ શું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો કે કોન્સ્ટિટ્યુશનલિઝમ છે એને તમે ઇગ્નોર કરી શકો છો. એ તમે કદાચ ના વાંચો ઇન કેસ તો ના બી પૂછે, કેમ કે અત્યાર સુધી જીટીયુમાં 1-2 વાર પૂછાણું છે નહીં, એટલે એને તમે નિગ્લેક્ટ કરી શકો છો. હવે મિનિંગ ઓફ કોન્સ્ટિટ્યુશન છે, તેમાં સૌથી વધારે ડિસ્કસ ધ મિનિંગ ઓફ કોન્સ્ટિટ્યુશન, વાય ઇટ ઇઝ નેસેસરી ફોર કન્ટ્રી. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, તમારી લાસ્ટ 3 જીટીયુ એક્ઝામમાં પૂછાઈ ગયું છે, ખાસ તૈયાર કરી નાખજો. અને એના અથવામાં શું પૂછી શકે ભાઈ, વોટ ઇઝ નીડ એન્ડ ઇમ્પોર્ટન્સ ઓફ કોન્સ્ટિટ્યુશન, કે ભાઈ બંધારણનું મહત્વ શું છે અને એની જરૂરિયાત શું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે ક્વેશ્ચન આનો આન્સર કઈ રીતે લખવાનો? ફર્સ્ટ ઓફ ઓલ તમારે બંધારણની એક ડેફિનેશન છે, એ ડેફિનેશન તમારે લખવાની, એની નીડ લખવાની અને બંધારણના ફીચર્સ લખી નાખવાના, કે બંધારણના કયા ફીચર છે, શેના લીધે આપણું બંધારણ છે એ જરૂરી છે આપણા ભારત દેશ માટે. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ તો બીજો ક્વેશ્ચન તમારો મોસ્ટ આઈએમપી કયો છે કે ભાઈ લિસ્ટ આઉટ 5 sources of Indian Constitution. List out 5 sources of Indian Constitution and provisions taken from those sources. કે ભાઈ બંધારણ છે એની અંદર કંઈક ને કંઈક બધી વસ્તુ લેવામાં આવી છે. ટોટલ 60 દેશોના બંધારણ તપાસી અને આપણું બંધારણ, ભારત દેશનું બંધારણ બનાવવામાં આવ્યું છે. તો કોન્સ્ટિટ્યુશન છે એવા કયા સોર્સ છે જેમાંથી આપણે લેવામાં આવ્યું છે? ભાઈ જાપાનમાંથી કંઈક લીધું છે, કેનેડામાંથી કંઈક લીધું છે, યુકેમાંથી કંઈક લીધું છે, સાથે યુએસમાંથી કંઈક લીધું છે. તો એવા 5 કોઈ બી સોર્સ, અને એ સોર્સમાંથી ક્યાંથી લેવામાં આવ્યા છે એવા 5 સોર્સ તમારે એક્સપ્લેન કરવાના છે. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ખાસ યાદ રાખજો. હવે આગળનો ટોપિક છે સેલિયન્ટ ફીચર એન્ડ કેરેક્ટરિસ્ટિક ઓફ ધ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, કે ભાઈ કોન્સ્ટિટ્યુશન છે એના સેલિયન્ટ ફીચર શું છે, એના કેરેક્ટરિસ્ટિક શું છે. તો ભાઈ એનો ક્વેશ્ચન શું પૂછે છે? લિસ્ટ ધ કી ફીચર્સ ઓફ આઈસી or which are the salient feature of Indian Constitution of India. પછી અથવામાં શું પૂછી શકે? લિસ્ટ આઉટ 10 important features of Indian Constitution. કે ભાઈ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનના કોઈ બી 10 મહત્વના ફીચર એવા એની મહત્વ શું છે એ તમારે લખવાનું છે. તો એની અંદર તમે શું લખી શકો? તો ભાઈ રિટન એન્ડ ડિટેલ કોન્સ્ટિટ્યુશન છે, સેલ્ફ મેડ એન્ડ એનેક્ટેડ કોન્સ્ટિટ્યુશન છે, પ્રિએમ્બલ ઓફ કોન્સ્ટિટ્યુશન એટલે કે આમુખ પ્રસ્તાવના જે કોન્સ્ટિટ્યુશનની છે, જે બંધારણ છે એ તમારે લખવી પડે. ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ઇઝ અ ડેમોક્રેટિક સોશિયાલિસ્ટ સ્ટેટ, સેક્યુલર સ્ટેટ, ડેમોક્રેટિક સ્ટેટ, રિપબ્લિક છે, યુનિયન ઓફ સ્ટેટ છે ઇન્ડિયા, પછી મિક્સચર ઓફ ફેડરલિઝમ એન્ડ યુનિટરલિઝમ, અને મિક્સચર ઓફ રિજિડિટી એન્ડ ફ્લેક્સિબિલિટી. આ 10 ઇમ્પોર્ટન્ટ ફીચર છે દોસ્તો. મેં તમને ફીચર્સના નામ આપી દીધા. હવે અંદર તમારે થોડી ઘણી ડિટેલ્સ એની લખવી પડે, તો પૂરા તમને 5 માંથી 5 માર્ક મળે મિત્રો. ખાસ મોસ્ટ આઈએમપી છે, પૂછાશે જ, લખવું એટલે લખી લેજો. હવે આગળ જોઈએ તો શું છે? તો સ્ટેટ ધ ફંડામેન્ટલ રાઇટ્સ ગેરંટેડ બાય કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, કે ભાઈ એવો ફંડામેન્ટલ રાઇટ્સ છે કે જે તમને ઇન્ડિયાના કોન્સ્ટિટ્યુશનમાં આપવામાં આવ્યા છે, એને ક્લાસિફાય કરો. ક્લાસિફાય ફંડામેન્ટલ રાઇટ્સ ઇન પાર્ટ 3 ઓફ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા. ટોટલ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયામાં જે પાર્ટ
ત્રણમાં છે જેટલા બી રાઇટ્સ એ તમારે એક્સપ્લેન કરવાના છે. કેટલા રાઇટ્સ છે? તો કે ભાઈ 6 રાઇટ્સ છે. ક્યાં ક્યાં? તો ભાઈ રાઇટ ટુ ઇક્વાલિટી, રાઇટ ટુ ફ્રીડમ, રાઇટ અગેન એક્સપ્લોઇઝન, રાઇટ ટુ ફ્રીડમ ઓફ રિલિજિયન, કલ્ચર એન્ડ એજ્યુકેશનલ રાઇટ, રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રિમિડીઝ. ઓકે, આ 6 રાઇટ્સ છે તમારે. એમાં બેઝિક તમારે અંદર ખાને જેટલા બધી આવતું હોય માહિતીઓ એ તમારે એક્સપ્લેન કરવી પડે. આટલા લખો તમે એટલે તમને પૂરા માર્ક મળવાના છે. પછી મોસ્ટ એમપી તો ડિસ્કસ સિગ્નિફિકન્સ ઓફ ફંડામેન્ટલ રાઇટ્સ અથવા ફીચર ઓફ ફંડામેન્ટલ રાઇટ્સ. કે ભાઈ ફંડામેન્ટલ મૂળભૂત તમને અધિકારો મળે છે, મૂળભૂત હકો મળે છે, તો એના ફીચર શું, એનું મહત્વ શું એ તમારે લખવાનું છે. પછી શું છે તો કે ભાઈ એમાં છે તમારે કે ભાઈ એક્સપ્લેન મિનિંગ રાઇટ ટુ ઇક્વાલિટી ઇન ડિટેલ્સ વિથ રિસ્પેક્ટ ટુ ઇક્વાલિટી બિફોર લો એન્ડ ઇક્વાલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી ઇન પબ્લિક એમ્પ્લોયમેન્ટ. List out all the article under right to equality under fundamental rights in constitution. કે ભાઈ રાઇટ ટુ ઇક્વાલિટી તમને જ્યાં બી પૂછે ત્યાં તમારે યાદ રાખવાનું ભાઈ આર્ટિકલ 14 થી 18 તમારે એક્સપ્લેન કરવાના છે. આર્ટિકલ 14 થી લઈ અને 18 તમારે આખા એક્સપ્લેન કરવાના રહેશે. ઓકે, સમજાઈ ગયું? હવે શું છે તો કે ભાઈ બીજું છે રાઇટ એક્સપ્લેન ધ સ્કીમ ઓફ ફંડામેન્ટલ રાઇટ ઓફ ફ્રીડમ. કે ભાઈ ધાર્મિક સ્વતંત્રતાનો રાઇટ છે તમારે. એમાં ક્યાં આર્ટિકલ છે કે 19 થી ફંડામેન્ટલ રાઇટ ટુ ફ્રીડમ. કે ભાઈ ફ્રીડમ માટેનો તમારે એક્સપ્લેન કરવાનું છે. તો ભાઈ ફ્રીડમ છે, સ્વતંત્રતા છે, તો તમારે 19 થી 22. આ શું હતું તો કે ઇક્વાલિટી, સમાનતા હતું. પછી હતું સ્વતંત્રતા, તો સ્વતંત્રતામાં 19 થી 22 આર્ટિકલ તમારે એક્સપ્લેન કરવાના રહેશે. પછી શું છે તો ભાઈ સ્વતંત્રતા છે, રાઇટ ટુ ફ્રીડમ છે, એમાં બી તમને એક્સપ્લેન કરીને આર્ટિકલ 19, કેમ કે તમારા એ GTU ના સિલેબસમાં અલગથી આપેલું છે કે ભાઈ ફ્રીડમ ગિવન અંડર આર્ટિકલ 19. વોટ આર ધ ગ્રાઉન્ડ્સ ફોર રિઝનેબલ રિસ્ટ્રિક્શન્સ ઓન ધોઝ ફ્રીડમ્સ. કે ભાઈ આર્ટિકલ 19 તમારે એક્સપ્લેન કરવાનો. પછી તમે આર્ટિકલ 19 છે તો એમાં અમુક છે કે રિઝનેબલ રિસ્ટ્રિક્શન્સ આપેલા છે. તમને એક અટકાયત આપેલી છે કે ભાઈ 19 છે ક્યારે ના લાગુ પડી શકે, કેવી સિચ્યુએશનમાં તમે ના લાગુ કરી શકો, એના રિસ્ટ્રિક્શન્સ તમારે ઇમ્પોઝડ લખવાના છે. પછી ક્વેશ્ચન કયો છે મોસ્ટ એમપી તો કે ભાઈ ડિસ્ક્રાઇબ ધ મિનિંગ ઓફ રાઇટ ટુ લાઈફ અંડર આર્ટિકલ 21. કે ભાઈ આર્ટિકલ 21 પ્રમાણે રાઇટ ટુ લાઈફ નો આર્ટિકલ તમને ફ્રીડમ આપેલો છે. તો ફ્રીડમ છે એ તમારે આર્ટિકલ 21 આખો એક્સપ્લેન કરવાનો છે. મિત્રો ખાસ યાદ રાખજો, આ તમારે જે 1 થી 5 ક્વેશ્ચન છે મેં તમને દેખાડે છે સ્ક્રીન ઉપર, એ મોસ્ટ એમપી છે, પૂછાશે જ. લખવું હોય ત્યાં લખી લો. એક્સપ્લેન ધ રાઇટ ટુ ફ્રીડમ ઓફ રિલિજન. કે ભાઈ મેં તમને કીધું કે ધાર્મિક સ્વતંત્રતા છે એનું તમારે એક્સપ્લેન કરવાનું છે. કેટલા આર્ટિકલ છે? 25 થી 28. તો દોસ્તો ખાસ આર્ટિકલ 14 થી લઈને આર્ટિકલ 28 તમારે ગોખવા પડે તો ગોખી નાખો, પણ એ તમારે ફરજિયાત પણ યાદ રાખવાના છે. તમને આડકતરી રીતે અલગ ક્વેશ્ચન થી તમને પૂછાય છે, મોસ્ટ એમપી છે, GTUમાં પૂછશે જ. જે તમારી એક્ઝામ છે અત્યારે આવવાની, તો ખાસ નોટ ડાઉન કરી લેજો અને બંને તેટલા સારી રીતે તૈયાર કરી લેજો. હવે આગળ જોઈએ તો શું છે તો કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ વખતે હશે જ એક્ઝામમાં એવો છે ફંડામેન્ટલ ડ્યુટીઝ એન્ડ ઇટ્સ લીગલ સ્ટેટસ. કે કેવી રીતે ક્વેશ્ચન પૂછે કે ભાઈ લિસ્ટ ધ ફંડામેન્ટલ ડ્યુટીઝ પ્રેઝન્ટ ઇન આર્ટિકલ 4A ઓફ IC. ખાસ યાદ રાખજો કે ભાઈ ફંડામેન્ટલ ડ્યુટીઝ છે, ઓલું શું હતું કે ફંડામેન્ટલ રાઇટ્સ હતા. ફંડામેન્ટલ રાઇટ્સ હતા એ પાર્ટ 3 માં છે બંધારણ કોન્સ્ટિટ્યુશનના, અને ફંડામેન્ટલ ડ્યુટીઝ છે એ પાર્ટ 4A માં છે. ઓકે, વિચ આર ધ ફંડામેન્ટલ ડ્યુટીઝ ઓફ સિટીઝન ઓફ ઇન્ડિયા. તો ભાઈ ટોટલ 11 ડ્યુટીઝ છે. એ 11 ડ્યુટીઝ તમારે ખાસ યાદ રાખવાની રહેશે. પછી શું છે DPSP એટલે કે ધ ડાયરેક્ટિવ પ્રિન્સિપાલ ઓફ ધ સ્ટેટ પોલિસી. મેં તમને આગલા લેક્ચરમાં કીધું હતું કે ભાઈ એક રાજ્ય છે એને એક નીતિ ઘડવામાં આવે છે રાજ્યને ચલાવવા માટે, એને કહેવાય છે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે ડાયરેક્ટિવ પ્રિન્સિપાલ ઓફ ધ સ્ટેટ પોલિસી. તો એક ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તમારે. એક 5 માર્કનો એક ક્વેશ્ચન હશે. શું હશે તો કે ભાઈ વોટ ડુ યુ મીન બાય DPSP, વોટ ઇઝ ધેર ઇમ્પોર્ટન્સ. અથવા તો શું પૂછી શકે કે ભાઈ રિલેટ ધ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ વિથ ધેર એપ્રોપ્રિએટ કેટેગરી. અથવા શું પૂછી શકે તો ભાઈ આઈડેન્ટિફાઈ ધ સોશિયાલિસ્ટ, ગાંધીયન એન્ડ વેસ્ટર્ન લિબરલ પ્રિન્સિપાલ એઝ મેન્શન્ડ ઇન ધ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલિસી. તો એમાં છે ને ડાયરેક્ટિવ પ્રિન્સિપલ છે આર્ટિકલ 38 થી લઈને આર્ટિકલ 51 લગીના તમારે યાદ રાખવાના છે. એની અંદર 3 કેટેગરી છે, સોશિયાલિસ્ટ, ગાંધીયન અને લિબરલ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રિન્સિપાલ્સ. આ તમારે ખાસ યાદ કરવાનું રહેશે. હવે શું છે તો ભાઈ બંધારણ છે, એની અંદર આપણે શું જોઈ ગયા તો ભાઈ ફંડામેન્ટલ ડ્યુટીઝ જોઈ ગયા, ફંડામેન્ટલ રાઇટ્સ જોઈ ગયા, ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ જોઈ ગયા. હવે શું છે બંધારણમાં કંઈક સુધારો વધારો કરવો હોય તો કે અમેન્ડમેન્ટ ઓફ કોન્સ્ટિટ્યુશન પાવર્સ એન્ડ પ્રોસીજર.
કે ભાઈ બંધારણની અંદર કંઈક સુધારો વધારો કરવા માટેનું કંઈક પાવર આપેલી છે, કોઈક પદ્ધતિ આપેલી છે, તો એના માટે તમે શું 3 ટોપિક કરવાના રહેશે કે પાવર એન્ડ પ્રોસિજર ઓફ એમેન્ડમેન્ટ્સ, પછી શું છે ટાઈપ ઓફ એમેન્ડમેન્ટ્સ, ભાઈ અત્યાર લગીમાં કઈ રીતના કઈ રીતે એમેન્ડમેન્ટ છે થઈ શકે, સુધારો થઈ શકે, પછી શું છે તો કે ઇમ્પોર્ટન્ટ એમેન્ડમેન્ટ્સ ઓફ ધ આઈસી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. લાસ્ટ ત્રીજો મેં છે કે ભાઈ તમારે ઇમ્પોર્ટન્સ એમેન્ડમેન્ટ અત્યાર સુધીના જેટલા થયા છે એ ખાસ યાદ રાખવાના છે. એક્સપ્લેન એની 5 એમ કરીને તમને પૂછી શકે છે. ઓકે, પછી શું છે તો કે ઇમરજન્સી પ્રોવિઝન્સ. ભાઈ કટોકટી, આપણા દેશની અંદર 3 પ્રકારે કટોકટી લાગે છે અને 3 ક્વેશ્ચન છે તમારે પૂછાઈ ગયેલા છે. ભાઈ એક્સપ્લેન ધ ઇમરજન્સી પ્રોવિઝન્સ, તો ભાઈ શું આવે તો કે નેશનલ ઇમરજન્સી, સ્ટેટ ઇમરજન્સી અને ફાઇનાન્શિયલ ઇમરજન્સી. આ 3 તમારે એક્સપ્લેન કરવાની રહેશે, ખાસ યાદ રાખજો. હવે શું છે તો પાર્લામેન્ટરી ફોર્મ ઓફ ગવર્નમેન્ટ ઇન ઇન્ડિયા, ધ કોન્સ્ટિટ્યુશન, પાવર એન્ડ સ્ટેટસ ઓફ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા. આ ટોપિકમાંથી કઈ રીતે પૂછી શકે ભાઈ એક્સપ્લેન ધ સ્ટેટસ ઓફ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, કે આપણા પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા છે, આપણા રાષ્ટ્રપતિ છે, એનું સ્ટેટસ શું, એની ટૂંકમાં એની એક પદ આપેલું છે, પદનું સ્ટેટસ શું છે એક્સપ્લેન કરવાનું છે. સાથે શું કઈ રીતે પૂછી શકે હુ ઇઝ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, એક્સપ્લેન ઇન બ્રીફ પાવર્સ ગિવન ટુ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા. કે ભાઈ અમુક પાવર્સ આપેલા છે, ફાઇનાન્શિયલ પાવર આપેલા છે, લેજિસ્લેટિવ પાવર આપેલા છે, તો પાવર આપેલા છે એ બધા એક્સપ્લેન કરવાના. અને આપણો ઇન્ડિયા છે એના પ્રેસિડેન્ટનું પદ કેવું હોય, કઈ રીતનું હોય, શું પાવર મળે, એ બધું તમારે એમાં એક્સપ્લેન કરવાનું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો. તો મિત્રો તમને આશા રાખું છું કે આટલા ક્વેશ્ચનમાં તમને સમજાઈ ગયું હશે અને તમને ખૂબ સારું પેપર જશે. મેં તમને જેટલા ક્વેશ્ચન કીધા મિત્રો ખાસ કરી નાખજો, જેથી કરીને તમારે મિનિમમ 30 ઉપર માર્ક આવી જ શકે. અને આમાંથી તમે લખવું હોય તે લખી લો કે 10 માંથી મિનિમમ 9 થી 8 થી 9 ક્વેશ્ચન તમારે પૂછાશે ને પૂછાશે જ, એ ગેરંટી લઈ આપું છું તમને. ઓકે મિત્રો, તો બધાને ઓલ ધ બેસ્ટ. ખૂબ જ સારું પેપર લખજો, વ્યવસ્થિત પેપર લખજો, અને પેપર કઈ રીતે લખવું, કઈ રીતે સારા માર્ક મળે એ જો ના ખબર હોય તો આપણે ઓલરેડી આપણી ચેનલમાં એ વિડીયો મૂકેલો છે કે તમે વધુ માર્ક કઈ રીતે કવર કરી શકો, તો એ વિડીયો જઈને જોઈ લેજો, જેથી કરીને તમે ખૂબ સારા માર્ક કવર કરી શકો. ઓકે, ઓલ ધ બેસ્ટ ટુ ઓલ ઓફ યુ. થેન્ક યુ, બાય બાય.